હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું ખજૂર મિલ્કશેક। આ ખજૂર મિલ્કશેક બનાવવો ખૂબ જ સરળ છે અને ફક્ત 3 થી 4 વસ્તુ યુઝ કરીને 5 જ મિનિટની અંદર એકદમ સરળતાથી આ ટેસ્ટી ખજૂર મિલ્કશેક તમે બનાવી શકો છો। આ મિલ્કશેકને તમે વ્રત ઉપવાસમાં પણ બનાવીને પી શકો છો। ઉપવાસમાં આ મિલ્કશેક તમને ખૂબ જ તાકાત આપશે। હવે હોળી આવવાની છે તો હોળીના દિવસે તમે આને ચોક્કસ બનાવીને પી શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। ખજૂર મિલ્કશેક બનાવવા માટે સૌથી પહેલાં એક મોટા મિક્સર જારની અંદર આપણે ખજૂર ઉમેરીશું। અહીંયા મેં 12 થી 13 ખજૂરને સારી રીતે ધોઈને એના બિયા કાઢીને નાના નાના ટુકડામાં એને સમારી લીધા છે। ખજૂરને સરસ રીતે આપણે ધોયા પછી જ ઉમેરવાના છે। હવે આપણે આની અંદર 1 મોટી ચમચી જેટલા કાજુના ટુકડા ઉમેરીશું। આ ટોટલી ઓપ્શનલ છે, પણ કાજુ એડ કરવાથી મિલ્કશેકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। અડધી ચમચી આપણે ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને હવે આપણે આની અંદર સુગર ફ્રી પાવડર ઉમેરીશું। અડધી મોટી ચમચી જેટલો, એટલે કે હાફ ટેબલ સ્પૂન જેટલો। અહીંયા મેં સુગર ફ્રી ગોલ્ડ લીધી છે। જો તમે નોર્મલ સાદી રેગ્યુલર ખાંડ યુઝ કરતા હોય તો 2 થી અઢી ચમચી તમારે ખાંડ એડ કરવાની છે। જે મેઝરિંગ સ્પૂન આવે છે એનો યુઝ કરીને મેં હાફ ટેબલ સ્પૂન ખાંડ માપીને લીધી છે। આટલામાં જ આપણો જે મિલ્કશેક છે એ મીઠો થઈ જશે। નોર્મલ ખાંડ આપણે વધારે યુઝ કરવી પડે છે। તો હવે મેં 500 ml એટલે કે અઢી કપ જેટલું ઠંડુ દૂધ લીધું છે। એમાંથી અત્યારે હું થોડુંક જ દૂધ આની અંદર એડ કરું છું। ફક્ત અડધાથી પોણા કપ જેટલું દૂધ આપણે અત્યારે એડ કરવાનું છે। આપણે સરસ રીતે પીસી શકીએ એટલું દૂધ આપણે શરૂઆતમાં એડ કરવાનું છે અને આપણે એક વખત પેસ્ટ બનાવી લઈએ, એ પછી આપણે બાકીનું દૂધ ઉમેરીને એને મિલ્કશેક બનાવશું। અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ મેં એકદમ સરસ રીતે એકદમ બારીક પીસીને પેસ્ટ બનાવી લીધી છે। ખજૂરના કે કાજુના કોઈ પણ ચંક્સ ના રહેવા જોઈએ। એકદમ સરસ રીતે આને પીસવાનું છે અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે આપણે ખજૂર લઈએ એ રૂમ ટેમ્પરેચરના જ હોવા જોઈએ। જો ફ્રીજમાંથી કાઢેલા ઠંડા ખજૂરને આપણે પીસવા જઈશું તો એ હાર્ડ હશે, તો પીસવામાં તકલીફ પડશે। તો હવે બાકીનું બધું જ દૂધ આપણે આની અંદર એડ કરીને ફરીથી એને એક વખત ઢાંકણું ઢાંકીને પીસી લેવાનું છે। તો હવે આપણો ખજૂર મિલ્કશેક બનીને તૈયાર છે। આને આપણે સર્વ કરી લઈએ। મિલ્કશેકને સર્વ કરવા માટે મેં આ રીતના લાંબા ગ્લાસ લીધા છે। તો એની અંદર આપણે એને સર્વ કરી લઈએ। ઉનાળાની ગરમીમાં તમે આ ઠંડો ઠંડો ખજૂર મિલ્કશેક બનાવીને પીશો તો તમને એનર્જીની સાથે સાથે રિફ્રેશિંગ ફીલિંગ પણ મળશે। તો હવે આની અંદર આપણે એક એક આઈસ ક્યુબ નાખી દઈશું। આઈસ ક્યુબ તમે ચાહો તો ખજૂર મિલ્કશેક બનાવતી વખતે, પીસતી વખતે પણ એડ કરી શકો છો। અને હવે આપણે એને બારીક બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું, જેથી દેખાવમાં વધુ સારો લાગે। તમે એને ખજૂરના પીસીસથી પણ ગાર્નિશ કરી શકો છો, પણ એ અંદર જતા રહેશે, એની ઉપર રહેશે નહીં, એટલે મેં બદામ પિસ્તાથી એને ગાર્નિશ કર્યું છે। તો ફ્રેન્ડ્સ, આ આપણો ખજૂર મિલ્કશેક બનીને તૈયાર છે। ફક્ત 5 જ મિનિટ લાગી છે મને એને બનાવવામાં। તો તમે પણ આને ચોક્કસ ટ્રાય કરજો। આનાથી પહેલાં પણ મેં ડ્રાયફ્રૂટ મિલ્કશેક કેવી રીતે બનાવવો એની રેસીપી અપલોડ કરેલી છે। એની પણ લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી આવજો।